ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના દાળ પલાળવાની ઝંઝટ કે ના આથાની ઝંઝટ. આજે આપણે નાસ્તા માટે સુરતનો ફેમસ ઇન્સ્ટન્ટ એવો સુરતી લોચો બનાવીશું. બહુ ટેસ્ટી એવો ચટણી અને લોચાના મસાલા સાથે બનાવીશું. તો જ્યારે પણ તમને લોચો ખાવાનું મન થાય તો આવો સરળ રીતે તમે ક્યારેય ન બનાવ્યો હોય એવો સુરતી લોચો બનાવીશું. તો ચાલો બનાવીએ. એના માટે આપણે સામગ્રીઓ જોઈશું. તો 1 કપ ચણાની દાળ, અડધો કપ પૌવા અને 4 થી 5 ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ લેશું. તો અહીંયા કોરા કપડામાં સારી રીતે આપણે લૂછી અને ચણાની દાળ અને અડદની દાળ લેશું. તો 1 કપ ચણાની દાળ અને 1/4 કપથી પણ અડધી, તો લગભગ 4 થી 5 ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ લઈ કપડામાં આ રીતે લૂછી લઈશું. તમે ધોઈ સૂકવી અને પણ લઈ શકો છો. મેં આ રીતે લીધી છે, જલ્દી બની જાય એટલા માટે. સાથે અડધો કપ જેટલા પૌવા લઈશું, એને પણ આ રીતે કપડામાં લૂછી લઈશું, એટલે વધારાનો જે સફેદ કચરો હોય એ પૌવાનો પણ નીકળી જાય. તો આ રીતે બેયને મેં સારી રીતે લૂછીને લઈ લીધા. હવે આપણે મિક્સ કરી દઈશું. તો અડદની દાળ છે એ 3 થી 4 ટેબલ સ્પૂન, આમાં ચણાની દાળનું પ્રમાણે જ વધારે હોય. હવે આપણે એનો લોટ તૈયાર કરવાનો છે. તો અડધો એમ 2 ભાગ કરીશ અને મિક્સર જારમાં આપણે એનો પાવડર દળીશું. એકસાથે બધું જ મિક્સરમાં તમારે નથી ભરવાનું, નહીંતર આવો લોટ એક સરખો નહીં દળાય. તો 1 મિનિટ જેવો મેં દળ્યો, પછી પાછો અડધી મિનિટ જેવો દળ્યો. લગભગ 1.5 મિનિટ થઈ એટલે જે ચણાનો કકરો લોટ હોય મોહનથાળ બનાવીએ એવો રેડી થઈ ગયો. એને બાઉલમાં કાઢી લઈશું. એ જ રીતે બચેલા દાળ અને પૌવાનું મિશ્રણ છે એને દળી લઈશું. તો આ રીતે એને પણ હું કાઢી લઈશ. તો લગભગ 1/2 કપ જેટલું આ મિશ્રણ રેડી થશે. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1.5 થી 2 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એ રીતે, અને 1 કપ ભરી ખાટું હોય થોડું એવું દહીં ઉમેરીશું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરીશું. થોડું આ રીતે મિક્સ થઈ ફેટાઈ જાય એટલે દહીંવાળો જે કપ છે એમાં 1 કપ ભરી મેં પાણી લીધું છે એ ઉમેરી અને ગાંઠા ન રહે એવું સ્મૂથ બેટર બનાવી લઈશું. તો અહીંયા 1 કપ દહીં અને 1 કપ પાણી વાપર્યું. હજી અડધો કપ જેટલા મને પાણીની જરૂર છે. તો તમે જો છાશમાં તમારે બેટર બનાવવું હોય તો 2.5 કપ જેટલી છાશ પણ ઉમેરી અને તમે બેટર બનાવી શકો છો. તો આવું બેટર મેં બનાવ્યું અને બેટરને હવે ઢાંકી 10 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો બેટર છે ત્યાં સુધીમાં થોડું ફૂલી અને થોડું થીક પણ થઈ જશે. બેટર અત્યારે આવું છે. તો ઢાંકી અને રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં લોચાની ચટણી અને લોચો મસાલા રેડી કરી લઈશું. એના માટે મિક્સર જારમાં 1 નાનો ટુકડો આદુનો, 3 લીલા મરચાં, 10 થી 15 મીઠા લીમડાના પાન, 1 કપ લીલા ધાણા ડાળખા સહિત તમે ફુદીનાના પાન પણ લઈ શકો છો. સાથે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, અડધા લીંબુનો રસ, 1 ટીસ્પૂનથી 1.5 ટીસ્પૂન જેટલી ખાંડ અને 3 થી 4 ટેબલ સ્પૂન જેટલી સેવ ઉમેરી થોડું પાણી ઉમેરી અને આવી એકદમ સ્મૂધ નહીં, થોડી અધકચરી રહે એવી ચટણી તમારે આવી વાટી રેડી કરી લેવાની. હવે ઝટપટ લોચોનો મસાલો બનાવી લઈશું. એના માટે તો 1 વાટકી લેશું. એમાં 2 ટીસ્પૂન મેં ચાટ મસાલો લઈ લીધો, 1/2 ટીસ્પૂન સંચળ, તો મીઠું નથી ઉમેરવાનું, સંચળ અને ચાટ મસાલો જ લેવાનો છે. 1 ટીસ્પૂન વરિયાળીનો પાવડર, 1/2 ટીસ્પૂન મરીનો પાવડર, 1 થી 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, તીખું તમને જોવે તો વધારે પણ લઈ શકો છો. 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી અને મિક્સ કરી દઈશું. તો આ આપણો લોચાનો મસાલો બની તૈયાર થઈ ગયો. બહુ ઝટપટ અને ઘરની સામગ્રીઓમાંથી જ રેડી થઈ જશે. તો લોચાનો મસાલો તૈયાર છે. હવે બેટરને આપણે રેસ્ટ કરવા મૂક્યું હતું એને હવે લગભગ 10 મિનિટ જેવું થઈ ગયું. 10 મિનિટ પછી બેટર છે એ થોડું ફૂલી થીક અને આવું જાડું થઈ જશે. તો આ રીતે લોટ દળીને તમે બનાવો તો 10 મિનિટ તમે એને પલાળશો તો પણ બહુ સારી રીતે પલળી જશે. 10 મિનિટ પછી આપણે બેટરને થોડું પાતળું કરીશું. તો અડધો કપ જેટલી છાશ કે પાણી તમારે ઉમેરવાનું છે, અને જો તમને લાગે કે હજી થોડા પાણીની જરૂર છે તો તમે ઉમેરી શકો છો. આ જે લોચાનું બેટર છે એ ખમણ કે ઢોકળાના બેટર કરતાં થોડું પાતળું રાખવાનું, તો એ ધ્યાન રાખવાનું. તો બેટર આપણું આવું હોવું જોઈએ. તો આપણું બેટર રેડી છે. હવે 2 લોચોને સ્ટીમ કરવા માટે આવી ઢોકળિયાની જે પ્લેટ છે એ મેં લીધી છે. તમે સાદી પ્લેટ લઈ અને
તમારા પાસે મોટું વાસણ હોય એમાં પણ બનાવી શકો. તો આ રીતે 2 પ્લેટ લઈ તેલથી ગ્રીસ કરી લઈશું અને ઢોકળિયામાં આ રીતે પાણી અને સાથે એક લીંબુનો ટુકડો ઉમેરીશું, એટલે ક્ષાર હોય પાણીનો એ ઢોકળિયામાં બેસે નહીં. ઢાંકી અને હાઈ ફ્લેમ પર એને ગરમ કરીશું. જ્યારે પાણી ઉકળવા લાગે ત્યારે બેટરમાં 1 ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી મિક્સ કરીશું એકદમ સારી રીતે. અને આપણે આ રીતે 2 પ્લેટ જે ગ્રીસ કરી છે એમાં 1/2 કપ જેટલું, તો 1 કપથી થોડું ઉપર બેટર આ રીતે 2 પ્લેટમાં, તો બહુ ઉપર સુધી નથી ભરવાનું. આ રીતે પ્લેટ નાની મોટી કેટલી છે તમારી એ રીતે બેટર ઉમેરવાનું, થોડું ઉપર ખાલી રહે એ રીતે. અને આ રીતે ફેલાવી અને એના પર જે લોચાનો મસાલો બનાવ્યો છે એ આ રીતે છાંટી દઈશું. તો આ રીતે છટાઈ જાય એટલે જે આપણે પાણી ઉકળવા મૂક્યું છે એમાં તરત જ 2 પ્લેટ મૂકી દઈશું અને ઢાંકી હાઈ ફ્લેમ પર 10 મિનિટ જેવો આપણે એને સ્ટીમ કરીશું. તો 10થી 12 મિનિટ જેવું, અને ફ્લેમ હાઈ જ રાખવાની છે એ ધ્યાન રાખવાનું છે. તો ઢાંકી હું એને થવા દઈશ. તો લગભગ હવે લોચોને સ્ટીમ થતાં 12 મિનિટ જેવું, તો 10 મિનિટ પછી તમારે એને ચેક કરવાનું. જો થઈ જાય તો કાઢી લેવાનું, નહીંતર 2 મિનિટ જેવું વધારે થવા દેવાનું. 10 મિનિટ પછી લોચો છે એ રેડી થઈ ગયો. નાઇફથી તમારે ચેક કરવાનું, બેટર ન આવે એટલો જ થવો જોઈએ. તો આ રીતે રેડી થઈ ગયો લોચો છે એ બહુ ઓવરકુક નથી કરવાનો, જલ્દીથી થઈ જાય એવો જ હોવો જોઈએ. 10થી મેક્સિમમ 12 મિનિટથી વધારે તમારે એને નહીં સ્ટીમ કરવાનું. હવે આ રીતે પ્લેટ કાઢીશું. ગરમ ગરમ હોય ત્યારે જ એના પર તેલ, શીંગ તેલ હોય એ આ રીતે ફેલાવી દઈશું. તો આ લોચો છે તમે બટર સાથે પણ ખાઈ શકો, તેલ સાથે પણ ખાઈ શકો. ચીઝવાળો તમારે સર્વ કરવો હોય તો એવો પણ સર્વ કરી શકો. હું સિમ્પલ એવો બ્રેકફાસ્ટમાં તમે વારંવાર ખાઈ શકો એ રીતે બનાવી રહી છું. તો કાચું શીંગ તેલ આ રીતે તમારે ઉપર સ્પ્રેડ કરી અને તાવીથાના મદદથી તમારે આ રીતે ગરમ ગરમ લોચાને કાઢવાનો. તો બહુ સિમ્પલ એવો આ રીતે તમારે લોચો લેવાનો અને આવો જ લોચો બનવો જોઈએ. એના પીસીસ ન પડવા જોઈએ, સોફ્ટ એવો લોચો, તો જ તમારો લોચો પરફેક્ટ બનશે. અહીંયા લોચો છે એ તમારે ગરમ ગરમ જ સર્વ કરવાનો છે. તમે પ્લેટ કાઢો એટલે તરત જ તાવીથાના મદદથી તમારે આ રીતે લોચાને સેપરેટ કરી સર્વિંગ પ્લેટમાં કાઢવાનો અને સાથે બનાવેલી ચટણી. અને જો લોચો મસાલો તમને થોડો ફ્લેવર માટે વધારે જોતો હોય તો ઉપરથી છાંટી શકો છો, પણ તમારે એકવાર ટેસ્ટ કરી ઉપર જરૂર લાગે તો ઉમેરવાનો. એના પર આપણે ઝીણી કટ કરેલી ડુંગળી તમે ખાતા હોય તો ઉમેરવાની, નહીંતર સ્કીપ કરી શકો છો. પણ સુરતી જે લોચો છે એ ડુંગળીના ટેસ્ટ વગર સારો નથી લાગતો, એટલે જો અનિયન ખાતા હોય તો આ રીતે સ્પ્રિંકલ કરવાનું. થોડી સેવ વધારે ઉમેરવી હોય તો વધારે ઉમેરી શકો છો. લીલા ધાણાથી ગાર્નિશ કરી અને ગરમ ગરમ લોચો, તો થોડું બટર પણ તમે ઉમેરી શકો છો ઉમેરવું હોય તો, અને ચીઝ પણ તમારે ખમણવું હોય તો થોડું એ પણ ઉમેરી શકો છો. તો ગરમ ગરમ લોચો ચટણી સાથે સર્વ કરો. તો સુરતી લોચો તો તમે ખાતા જ હશો, પણ જો તમને દાળ પલાળવાનો ટાઈમ ન હોય કે રેસ્ટ કરી ખાટો તમને આથો લાવવાનો ટાઈમ ન હોય અને સુરતી લોચો તમારે જો ખાવો હોય તો ઇન્સ્ટન્ટ બની જાય એવો લોચો તમે આ એકવાર ઘરે ટ્રાય કરજો. તમે આ જ રીતે હંમેશા બનાવો, એવો ટેસ્ટી લાગશે. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.